નમસ્કાર બાળકો, જય સ્વામિનારાયણ. ધોરણ 4 વિષય ગણિત ગમ્મત પ્રકરણ 12 કેટલું ભારે કેટલું હલકું. બાળકો, આપણે જ્યાં પહોંચ્યા છીએ ત્યાંથી આગળ સમજીએ. પેજ નંબર 138. શું ભારે છે? જો તમે ચિત્ર દ્વારા તો એક સરસ મજાની વાતની માહિતી પ્રાપ્ત કરશો. તમે પણ એ પેજ નંબર ઉપર જોજો કે શું ભારે છે, 1 કિલોગ્રામ રૂ કે 1 કિલોગ્રામ લોખંડ. જો આપણને ખ્યાલ છે કે 1 કિલોગ્રામ રૂ કે 1 કિલોગ્રામ લોખંડ બંનેનું વજન તો સમાન જ છે, પણ બંનેની અંદર જથ્થો અલગ અલગ હશે. એટલે કે આપણે 1 કિલોગ્રામ સોનું લેશું તો એ થોડું હશે, પરંતુ 1 કિલોગ્રામ રૂ લેશું તો તેનો જથ્થો વધારે પડતો હશે. એટલે કે તમે પણ તમારા ઘરે આ પ્રયત્ન કરજો કે 1 કિલો લોખંડ અથવા 1 કિલોથી ઓછું કોઈ પણ લોખંડનો ટુકડો હાથમાં લેજો અને તેની સામે 1 કિલોગ્રામ રૂ અથવા તેનાથી ઓછું રૂ લેશો તો તમે જોઈ શકશો કે એ બંનેનું જે વજન ભલે સમાન હોય પરંતુ જથ્થાની દ્રષ્ટિએ તે વધારે હશે. એટલે કે 1 કિલોગ્રામ લોખંડ કરતા 1 કિલોગ્રામ રૂ છે એનો જથ્થો વધારે હશે. ત્યારબાદ આવું આ શું કહે છે કે સાહેબ તેણે વજનદાર તરબૂચ મારી ઉપર ફેંક્યું. તેણે 1 કિલો રૂનું ઓશીકું ફેંક્યું એટલે મેં 1 કિલોગ્રામ નું તરબૂચ ફેંક્યું. કાલે આપણે તો કહ્યું હતું કે 1 કિલોગ્રામ રૂ અને 1 કિલોગ્રામ તરબૂચનું વજન સમાન થાય. જો બાળકો, અહીં એક આપણને સમજૂતી આપવામાં આવેલી છે કે 1 કિલોગ્રામ તરબૂચ અને 1 કિલોગ્રામ જે રૂ છે એ બંને સમાન જ છે. 1 કિલોગ્રામનું ઓશીકું તમે હાથમાં લઈને ફેંકો તો કોઈ વ્યક્તિને તો કે ઓશીકું એટલી બધી ઈજા પહોંચાડતું નથી, પરંતુ 1 કિલોગ્રામ તમે કોઈ તરબૂચ છે એ લઈને મારો તો કોઈ વ્યક્તિને વાગી શકે છે. એટલે કે વજન ભલે સમાન લ્યો પણ ઈજા એટલે કે વજન ભલે બંને વસ્તુનો સમાન હોય પરંતુ ઈજા છે, વાગવાનું છે, શક્યતા છે એ તરબૂચમાં વધારે હોય છે, જ્યારે 1 કિલોગ્રામ રૂની જે ઓશીકું છે એમાં એટલી બધી ઈજા અથવા પીડા થઈ શકતી નથી. દિનેશ ખરીદી કરવા ગયો. દિનેશ એક દુકાનમાં ગયો. તેણે થોડીક વસ્તુઓ ખરીદી. તેના નાના ભાઈએ બિલનો છેડો કે જ્યાં વજન લખેલા હતા તે ફાડી નાખ્યો. બાળકો, તમે પાઠ્યપુસ્તકમાં જોશો કે દિનેશ નામનો છોકરો છે એ એક દુકાનમાં જાય છે અને થોડીક વસ્તુ ખરીદી છે, પરંતુ તેના નાનો ભાઈ છે એને બિલનો એક છેડો છે જ્યાં વજન લખેલું હતું એ ફાડી નાખ્યું છે. અનુમાન કરીને તેણે ખરીદેલી વસ્તુઓના વજનની સામે ગ્રામ અથવા કિલોગ્રામ લખો. જો તમે પાઠ્યપુસ્તકમાં પણ જોશો અને બોર્ડ ઉપર પણ જોશો કે તેને લાવવાની વસ્તુઓ કઈ છે તો કે ચોખા, ખાંડ, રાઈના દાણા, ઘઉં, દાળ, ચા અને ચોકલેટ, જેમાં વજન લખેલું છે કે 5, 1, 10, 3, 500, 250 અને 25, પરંતુ પાછળ ગ્રામ કે કિલોગ્રામ દર્શાવવામાં આવ્યું નથી. તો આપણે અહીં ગ્રામ અથવા કિલોગ્રામ લખવામાં તેની મદદરૂપ થવાનું છે, જેના લીધે તે દરેક વસ્તુ વ્યવસ્થિત લાવી શકે. તો આપણે કહી શકીએ કે ચોખા છે એ 5 છે, તો ચોખા હંમેશા શેમાં હોય છે તો કે કિલોગ્રામમાં. એટલે કે ચોખાનું વજન કેટલું હશે તો કે 5 કિલોગ્રામ. ત્યારબાદ કહ્યું છે કે ખાંડ, તો ખાંડ પણ હંમેશા આપણે વધારે પડતું શેમાં લાવીએ છીએ તો કે કિલોગ્રામમાં, તો ખાંડ પણ શેમાં આવશે ત્યારબાદ કહ્યું છે કે રાઈના દાણા, તો રાઈના દાણા હંમેશા શેમાં આવે છે તો કે ગ્રામની અંદર આપણે લાવીએ છીએ. ત્યારબાદ કહ્યું ઘઉં, તો ઘઉં છે એ હંમેશા આપણે શેમાં લાવીએ છીએ તો કે કિલોગ્રામમાં લાવીએ છીએ. ત્યારબાદ કહ્યું છે કે દાળ, તો દાળ હંમેશા આપણે શેમાં લાવીએ છીએ તો કે ગ્રામની અંદર, તો કે 500 ગ્રામ. ત્યારબાદ કહ્યું છે કે ચા, તો ચા હંમેશા આપણે શેમાં લાવીએ છીએ તો કે ગ્રામની અંદર લાવીએ છીએ. ત્યારબાદ કહ્યું છે કે ચોકલેટ, તો ચોકલેટ પણ આપણે હંમેશા શેમાં લાવીએ છીએ તો કે ગ્રામની અંદર લાવીએ છીએ. જો બાળકો, મેં અહીં જે દર્શાવ્યું છે હંમેશા વસ્તુને આધીન કિલોગ્રામ કે ગ્રામ દર્શાવવામાં આવેલું છે, પરંતુ તમને કોઈ એવું લાગે કે અહીં તો કે ગ્રામને બદલે કિલોગ્રામ હોવું જોઈએ તો તમે તમારી જાતે એમાં સુધારો કરી શકો છો. ત્યારબાદ આગળ સમજીએ તો કે કાર અને ટ્રેક્ટર, કે રીતુ તેના રમકડાનું વજન કરે છે. તે જાણવા માંગે છે કે તેનું ટ્રેક્ટર તેની ગાડી કરતા ભારે છે. તમે તેને જલ્દીથી શોધવા કેવી રીતે મદદ કરશો? જો બંને જે વજનિયા છે એના બંને છેડામાં એક એક રમકડું મૂકવાનું છે. ત્યારબાદ વજનિયું ઊંચું કરવાનું છે અને જોવાનું છે કે કયું રમકડું વધારે વજનદાર છે. અનુમાન લગાવો કે વાસ્તવિક ગાડી, બસ કે ટ્રેક્ટર માંથી સૌથી ભારે શું છે? વાસ્તવિક એટલે ખરેખર તો આપણે જે રોડ ઉપર ચાલતી જોઈએ છીએ એ ગાડી, બસ
કે ટ્રેક્ટરમાંથી સૌથી ભારે શું હોય છે બાળકો? તો આપણે કહી શકીએ કે વાસ્તવિકમાં સૌથી ભારે તો કે ગાડી કરતા અને ટ્રેક્ટર કરતા વધારે ભારે તો કે બસ હોય છે. ત્યારબાદ કહ્યું છે કે તમે સૌથી ભારે વસ્તુ કઈ જોઈ છે? તો હું કહી શકું કે મેં સૌથી વધારે ભારે વસ્તુ તો કે ટ્રેનનું એન્જિન જોયું છે. તમે પણ સૌથી વધારે જે ભારે વસ્તુ જોઈ હોય એનું નામ અહીં લખી શકો છો. બાળકો, તમે તમારા ઘરે વજનિયું બનાવવાનો પ્રયત્ન કર્યો હશે એવું મને લાગે છે. ત્યારબાદ આગળ સમજીએ તો હાથીનું વજન. જો અહીં સરસ મજાની એક વાર્તા દ્વારા આપણને વજન બીજી કઈ રીતે શોધવો જોઈએ એની પણ માહિતી આપવામાં આવી છે. જો નહીં, હું આ દુખાવો સહન નહીં કરી શકું. તો અહીં એક સ્ટોરી દ્વારા આપણને સમજૂતી આપે છે કે હાથીનું વજન કઈ રીતે શોધવું. તો એની અંદર રાજા છે કે છે નહીં, હું આ દુખાવો સહન નહીં કરી શકું. એકવાર રાજાને પેટમાં દુખાવો થયો. મહેલના કોઈ પણ ડોક્ટર તેના દુખાવો મટાડી ન શક્યા. પછી રાજાએ કહ્યું, શું કહ્યું? કે જે કોઈ પણ મારો દુખાવો મટાડી શકશે તેને હાથીના વજન જેટલું સોનું મળશે. જો અહીં એક રાજાની તો કે વાર્તા આપવામાં આવી છે કે રાજા છે પોતાનો પેટનો દુખાવો સહન કરી શકતો નથી. એટલા માટે તે રાજ્યમાં એલાન કરે છે કે જે કોઈ પણ વ્યક્તિ મારો આ પેટનો દુખાવો મટાડશે તેને હું હાથીના વજન જેટલું સોનું આપીશ, એટલે કે એને મળશે. આ સાંભળીને દેશના બધે ઠેકાણેથી ડોક્ટર આવ્યા, પરંતુ માત્ર ડોક્ટર વેદિકા તેમને સાજા કરી શક્યા. જો આ જે જાહેરાત સાંભળી ત્યારબાદ દેશના ઘણા બધા ડોક્ટરો તેને સાજા કરવા માટે ત્યાં આવે છે, પણ તેમાંથી માત્ર એક ડોક્ટર વેદિકા જ તેમને સાજા કરી શક્યા. બીજા કોઈ પણ ડોક્ટર તેને સાજા કરી શક્યા નહીં. મારું દર્દ જતું રહ્યું. આપનો આભાર ડોક્ટર વેદિકા. જો ડોક્ટર વેદિકાના ઉપચારથી રાજાનો જે પેટનો દુખાવો છે એ દૂર થઈ જાય છે. એટલા માટે તે ડોક્ટર વેદિકાનો આભાર માને છે. તો હવે મને મારું ઇનામ મળશે ને સાહેબ? શું કહે છે વેદિકા? કે તો મને હવે મારું ઇનામ મળશે ને? તમે જે કહ્યું હતું કે હાથીના વજન જેટલું સોનું આપીશ. પરંતુ લોભી રાજા તેને સોનું આપવા માંગતો ન હતો. એટલે તેણે એક યુક્તિ વિચારી. જો ડોક્ટર એટલે કે રાજા કેવો હતો? લોભી હતો, અને તે ડોક્ટર વેદિકાને સોનું આપવા માંગતો હતો નહીં. એટલે એને એક યુક્તિ ઉપાય વિચાર્યો. શું કહ્યું? સારું, પહેલા હાથીનું વજન શોધી લાવો, પછી હું તમને તેટલું સોનું આપીશ. જો રાજાએ શું જવાબ આપ્યો? કારણ કે એને સોનું આપવાનો વિચાર હતો નહીં. એટલે તેને કહ્યું કે સારું, પહેલા હાથીનું વજન શોધી લાવો, પછી હું તમને તેટલું સોનું આપીશ જેટલું તમને સોનું આપવા માટે હું તૈયાર છું. પરંતુ તમારે સૌપ્રથમ શું કરવાનું છે? કે હાથીનું વજન શોધીને લાવવાનું છે. વેદિકા જ્યારે ઘરે પહોંચી ત્યારે તે ખૂબ દુઃખી હતી. તેણે પોતાની દીકરીને પૂરી વાત કરી. જો વેદિકા જ્યારે ઘરે પહોંચે છે ત્યારે તે ખૂબ દુઃખી હોય છે અને પોતાની જે દીકરી છે એને આ બધી વાત કરે છે કે શું બન્યું હતું. હું હાથીનું વજન કેવી રીતે કરું? આટલું મોટું ત્રાજુ મને ક્યાં મળશે? બાળકો, આપણને પણ ખ્યાલ છે કે હાથીનું વજન થઈ શકે એટલું મોટું ત્રાજુ હોઈ શકે નહીં. એટલે જ ડોક્ટર વેદિકા કહે છે કે હું હાથીનું વજન કેવી રીતે કરી શકું? આટલું મોટું ત્રાજુ મને ક્યાં મળશે? માં, ચિંતા ના કર, મારી પાસે એક યોજના છે. રાજાને કહે કે હાથી અને મોટી હોડીની વ્યવસ્થા કરે. જો એની દીકરી શું કહે છે? કે હેમા, તું ચિંતા ન કર, મારી પાસે એક યોજના છે. તું રાજાને કહે કે હાથી અને એક મોટી હોડીની વ્યવસ્થા કરે. બીજા દિવસે સવારે ડોક્ટર વેદિકાએ રાજાને નદી પાસે આવવાનું આમંત્રણ આપ્યું. હાથી અને મોટી હોડી લઈને રાજા આવ્યા. જો બીજા દિવસે ડોક્ટર વેદિકા છે રાજાને કહે છે કે તમે નદી કિનારે આવો. એટલે રાજા છે એક હાથી અને મોટી હોડી લઈને ત્યાં પહોંચે છે. અને રાજા વિચારે છે. શું વિચારે છે? જો બાળકો, મને લાગે છે કે તે મૂર્ખ છે. તે કેવી રીતે હાથીનું વજન હોડી વડે કરશે? જો રાજા શું વિચારે છે? કે આ લોકો એકદમ મૂર્ખ છે, કારણ કે હોડી દ્વારા હાથીનું વજન થઈ શકે નહીં એવું રાજા માનતો હતો. વેદિકાની દીકરી નદીમાં અંદર ગઈ. તેણે હોડી પાણીમાં કેટલી ડૂબે છે ત્યાં નિશાની કરી. સૌપ્રથમ વેદિકાની દીકરીએ શું કર્યું કે તે હોડી છે ને પાણીમાં કેટલી ડૂબે છે ત્યાં સુધી નિશાની કરે છે. કે હોડી છે નદીના પાણીમાં નાખે છે, તે હોડી ત્યાં સુધી ડૂબે છે ત્યાં તેને નિશાની કરે છે. પછી તેણે તેમને કહ્યું કે હાથીને હોડીમાં લાવો. હોડી વધારે ઊંડે સુધી પાણીમાં ગઈ એટલે તેણે
પાણીની આ સપાટીની હોડી પર નિશાની કરી. ત્યારબાદ શું કર્યું કે હાથીથી હોડીમાં રાખ્યો અને પછી જેટલી હોડી પાણીમાં ડૂબી ત્યાં સુધી પાછી તો કે તેને તે હોડી પર નિશાની કરી દે છે. જેટલી હોડી હાથી સાથે ડૂબી ત્યાં પણ તેને નિશાની કરી દીધી. હવે આગળ શું બન્યું હશે તેની કલ્પના કરી વાર્તા પૂર્ણ કરો. તમારા મિત્રો સાથે ચર્ચા કરો કે વેદિકાએ કેવી રીતે હાથીનું વજન શોધ્યું છે. કે હું કહીશ કે હોડી છે એટલે કે પર હાથીનું એટલે કે હોડી પર પાણીનું સ્તર અંકિત કર્યા પછી એટલે કે સૌપ્રથમ આપણે જોયું તો કે ખાલી હોડી છે એ જ્યાં સુધી પાણીમાં ડૂબેલી હતી ત્યાં પણ અંકિત કરેલું હતું. ત્યારબાદ હાથી છે એને હોડીમાં રાખ્યો હતો. ત્યારબાદ હાથી સાથે હોડી કેટલી ડૂબી હતી એ પણ તો કે અંકિત કરવામાં આવ્યું હતું. એટલે કે ત્યાં સુધી કેટલું ડૂબી છે એટલી પણ હોડીની અંદર નિશાની કરવામાં આવી હતી. તો કે હોડી પર પાણીના સ્તરને અંકિત કર્યા બાદ હાથીને હોડીમાંથી બહાર કાઢવામાં આવ્યો. ત્યારબાદ વેદિકાની પુત્રીએ તો કે રાજાને હોડીમાં સોનું મૂકવા વિનંતી કરી. જો સોનું ત્યાં સુધી મૂક્યું કે જ્યાં સુધી તે અંકિત કરેલું સ્તર આવી જાય. હોડીમાં મૂકેલું સોનું અને હાથીનું વજન જેટલું હશે તે સોનાને હાથીના વજન તરીકે વેદિકાએ આપવું પડ્યું. એટલે કે આપણે જોયું સૌપ્રથમ વેદિકાની દીકરીએ શું કર્યું હતું કે ખાલી હોડી પાણીમાં મૂકી અને જેટલી હોડી ડૂબી ત્યાં નિશાની કરી દીધી. ત્યારબાદ હાથીને હોડીમાં રાખ્યો અને ત્યારબાદ ફરીથી હોડી કેટલી ડૂબે છે પાણીમાં ત્યાં નિશાની કરી. એટલે કે પહેલા જે ખાલી હોડી હતી ને હાથીના વજન સાથેની હોડી એ બંનેના વચ્ચેનું જે નિશાન છે એ હાથીનું વજન કહેવાય. એટલે ત્યારબાદ સોનું મૂકવામાં આવ્યું. ખાલી હોડી મૂકવામાં આવે એટલે એટલી જ ડૂબશે જે પહેલા સૌપ્રથમ ડૂબી હતી. ત્યારબાદ સોનું એટલું ભરવામાં આવ્યું હોડીમાં કે જ્યાં સુધી હાથીને રાખવામાં આવ્યો હતો જેટલી નિશાની કરી ત્યાં સુધી સોનું મૂકવામાં આવ્યું જ્યાં સુધી તો કે એટલી હોડી નીચે ડૂબી ગઈ નહીં. તો આ રીતે હાથીના વજન બરાબર સોનું રાજાએ તો કે વેદિકાને આપવું પડ્યું.